મારા પપ્પા ઉપર ઈંટ વડે હુમલો કરવામાં આવ્યો છે। મારા પપ્પા અત્યારે સિરિયસ છે, વોકાટ હોસ્પિટલમાં દાખલ છે, આઈસીયુમાં છે। આ મારી માંગ એ છે કે આ જે ગુનો થાય છે, જે ભૂમાફિયાઓ 3 થી 4 વર્ષથી આ જે કરે છે એની ઉપર કડક પગલાં લેવામાં આવે। પ્લસ બીજી વાત એ છે કે આની સાથે જે પોલીસ તંત્ર સંડોવાયેલું છે, મનોહરસિંહજી જાડેજા છે, એની પાસે 50 વાર રજૂઆત લઈને ગયા છીએ, અમને કમિશનર સુધી પહોંચવા દેતા નથી, ત્યાંથી જ પતાવી લે છે। અને એ લોકો એક એવા પોલીસને આપી દે છે અમારી આખી ફરિયાદ કે જે ફૂટેલો છે, એબી જાડેજા। જે એબી જાડેજા અહીંયા અમારી સોસાયટીમાં જ્યારે આવ્યો હતો ઇન્સ્પેક્શન માટે, ત્યારે જે ભૂમાફિયાનો જે મેન છે, જે કરાવવા માગે છે, એ વ્યક્તિ સાથે એને અમારી સોસાયટીમાં હાથ મિલાવેલો છે। એનો મતલબ કેવો થયો કે એ લોકો આડાવરે ઓળખે છે ને એ સંડોવાયેલા છે, કોઈ આડાવરી કોઈ જાતની કેસ નહીં લાગે, આડાવરો કોઈને કાંઈ નહીં થાય। અને અમને એમ પણ કહેવામાં આવે છે તમે કાંઈ દોડા કરોમાં અમે પોલીસને કોરો ચેક મોકલી દઈએ છીએ, તમારાથી કાંઈ નહીં થાય, તમારે જીવવું હોય, તમારો અતોપતો નહીં રહે, તમે અમને મકાન આપી દો। 4 લોકોને ઈજા થઈ છે, છતાં બીજા એવા લોકો છે જેને માઇનોર ઈજા થઈ છે। અમને લોકલ પોલીસ મતલબ કે રાજકોટ પોલીસમાં સીપીનું તો બધાને ખબર જ છે ત્યાં શું ચાલે છે, ને પ્લસ મુંજકા પોલીસ સ્ટેશન સાવ ફૂટલું છે, સાવ એટલે સાવ। પોલીસ ઉપર જરાય ભરોસો નથી, પોલીસ ઉપર અમને ભરોસો નથી, એના કરતાં અમને સહન કરવું પસંદ છે। જો પોલીસ પાસે જાશું તો અમારી સામે અમને ખીજાય છે કે કેમ અમે જ આરોપી હોય, એવું વર્તન અમારી સાથે કરવામાં આવે છે। તો એસઆઈટી બેસાડવામાં આવે ને જેટલા પોલીસ તંત્ર ફૂટેલું છે એ ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય। અમે એફઆઈઆર કરવા માગીએ છીએ, તો એફઆઈઆરમાં અમારે લખવું હોય કે ભૂમાફિયા શબ્દ લખો કે આ લોકો છે, આ 4 વ્યક્તિ છે ભૂમાફિયા છે, તો અમને ભૂમાફિયા નામ લખવા નથી માગતા કે હું ભૂમાફિયા ના લખું, એટલે અમારી એફઆઈઆર થાય નહીં। અને બસ એવું કીધા રાખે કે તમારું કાર્યવાહી ચાલુ છે। 3-4 વર્ષથી આ ભૂમાફિયાનો ત્રાસ સહન કરી છે। કાલ રાત્રે 5-6 જણા દારૂ પીને ડિંગલ કરતા હતા, અમે કહેવા ગયા તો ધોકા અને પાણા લઈને મારવા દોડ્યા, અને બૈરવને બેફામ ગાયરું દે છે। અહીંયા શેરીમાં બૈરવને હાલવા જેવું નથી રહેવા દેતા, અને ગાડીના કાચ ફોડી નાખ્યા, અને અમને 4 જણાને લાગ્યું, 1 જણો સિરિયસ છે, એ વોકાટમાં દાખલ કર્યો છે। મારું નામ મોહિત બારડ છે। અમે છેલ્લા 20 વર્ષથી આ રાધાકૃષ્ણ સોસાયટીમાં રહીએ છીએ। છેલ્લા 4 વર્ષથી આ ભૂમાફિયાઓ છે જે સસ્તા ભાવે અમારી જે સોનાની લગડી સમાન જમીન છે એ પડાવી લેવા માંગે છે, કે જે અત્યારે 80 થી 90 લાખ રૂપિયાની કિંમત ગણાય છે, જે 20 લાખ રૂપિયામાં માનસિક ત્રાસ દઈ અને જમીન છે એ પડાવી લેવા માંગે છે। કાલે રાતે એ લોકો 5 જણા દારૂ પી અને અમારી જે ગાડી છે, વાહન છે, એમાં નુકસાન કર્યું, તો અમે એને રોકવાની કોશિશ કરી, તો સામે એમને પાણા માર્યા। તો એ પાણામાં છે એમાં બાજુમાં એક ભાઈ રહે છે, એને માથામાં બહુ સિરિયસ ઇન્જરી થઈ ગઈ છે, અત્યારે વોકાટ હોસ્પિટલમાં એડમિટ છે। પ્લસ મારા ફાધર છે, એમને પણ માથામાં પાણો વાગ્યો છે। બીજા લેડીઝ છે, એને રોકવા ગયા તો એને હાથમાં ધોકો મારેલો છે। છેલ્લા 4 વર્ષથી અમે 50 થી 60 કે ઉપર અરજી આપેલી છે। આખું અરજીનું મારી પાસે લિસ્ટ છે, છેક અમે ગાંધીનગર સુધી અરજી કરેલી છે, છતાં પણ કોઈ એક એક્શન લેવાય નથી। અહીંયા યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં રાધાકૃષ્ણ સોસાયટીમાં ટોળાએ પથ્થરમારો નામની ઘટના બનેલી છે, જેમાં એક ગાડીના કાચ તૂટેલા છે અને એક વ્યક્તિ ઇન્જર્ડ છે, સામેના પક્ષે પણ 2 વ્યક્તિ ઇન્જર્ડ છે। બંનેની સામસામે ફરિયાદની કાર્યવાહી ચાલુ છે અત્યારે, અને આ પ્રશ્ન 4-5 વર્ષ જૂનો છે। એ અગાઉ પણ આની આ જગ્યાએ ફરિયાદ લીધેલી છે, અને અહીંયા 1 વર્ષ સુધી પોલીસે બંદોબસ્ત પણ રાખેલો હતો। 1 વર્ષ કન્ટિન્યુઅસ અહીંયા બંદોબસ્ત રાખેલો છે, અને ત્યાર પછી વચ્ચે કોરોનાની કામગીરીને લીધે જે પોલીસની ઘટ પડી એને કારણે બંદોબસ્ત ટેમ્પરરી હટાવ્યો, પણ પાછો અમે આજે બંદોબસ્ત અને અહીંયા પોલીસની હાજરી એન્શ્યોર કરી દીધી છે।